મશોણી આપો ભાઈ હું વેળાએ બડા મશોણનો વેપાર કરનારી મશોણી બેરી હું વેળાએ બેરસીની સાથે કમાલ થતા તો ભાઈ ભાઈ કુવાસી મજા પરદાય મજા જય તારી અમે મારા દેવનો મશોણીનો ઉજાગરો કર્યો છે તારા બને તો કદાચ લાભ આલી દે મા મનની વાતો મન જોડાના બીજું મારી મોહની મેલડી તું જોડામાં દૂધડા પીઓ મારા ભલે કો આલીન વળતો વળે હા તમે કદાચ ગમે ગોમના હો પણ ગોડા જો વાખુંદરની ઓળખાણ તો મારી તમારી નથી તમારા ગંઢેની મારી ગોગાની ઓળખાણ છે તે ભાઈ દૂધ પીને ગોડા જો કદાચ રાતથી મોડી નીકળી જાય આ ખળામાં ધોરીનાથ જડીનાથ હું વેળા નહીં શીખતો તો ભગતનો વાખુંદરીઓ ગોગો ગોડા દો કદાચ ઠાકોર એક ઓછી શ્રાવણ ને એક ઓછી ભાદરવો ભરતભાઈ તમારો આ મેરડી લોસો છે ભાઈ એક દાડો ભાઈ નતા હતા કુટુંબ હાકું નતું શ્રાવણ ને ભાદરવો લઈને દિહામાં આયા છો ભાઈ એટલે મારું દૂધ પીધેલું ભરતનું દૂધ પીધેલું એકવી દાડા થઈ આનો આગ થવાનું ટેસણ પકડું છું જો કદાચ ધનકવાડાના ઠાકોરને પૂછી લેજો કે હું જેવો છું જેવો નથી તે મારું હેલ એવી છે કે બોલું એટલું હવારે વર્તન ન કરું તો ભલે મને કોઈ દૂધ ન પાવે મને ગોગાન કોઈ દૂધ ન પાવે પાવળિયા ગુજરાત આ દૂધ પીવું હોલ્યું નથી આ દૂધ પીવાનું પરમણ છે તે દીકરો તો આલુ પણ ભરતભાઈ ના વહુ મારે ગોગાને લોકાઈને હેડવું છે ભાઈ તે કોકના દેરે તો હું ગઈ જવાય 5 વર્ષથી જાગી હું રાફડો મારો રાફડો અત્યારે હુનો નથી જાગૃત મારો રાફડો છે ભાઈ એટલે ભરતભાઈ જગત જોણે વિડિયા જોણે
ગોડા એકવી દાડાનો એક બોલ કરીને ધાવાનો છે. ઈ દાડે તો ગોડા તારા ઘરે ફેર દૂધ ના પીવા મારું નામ ભગતનો નાગ ના કેવરાય. એ દુનિયા ના કરજો ના કરજો ના દુનિયા ના કરજો ના કરજો આખડા ના હોય દૂધડા પીઓ રે ગોગા દૂધડા પીઓ રે ગોગા દૂધડા પીઓ દૂધના પીના ભરતભાઈ એકલા છો ને? હે એકલા છો? જપ સત્યની વાત કરું ને તો મારું નામ સતીનો ગોગો ન કેવરાય. હું સતીઓ ગોગો ન કેવરું. તે હતા તો હકા વાલા બેઠા કુટુંબ કલેજું બેઠું ને બેઠું પણ મને ગોગા ખબર છે ભાઈ. ભાઈ આજ તો કદી રમેલ હાજરી છે ને હમે હોજે વહુ કદાચ જો મેરડી હમલ નો છે તે ભાઈ કોક તો કહેતું હશે ચેની ધૂણે, કોક તો કહેતું હશે ચેની ધૂણે, પણ ગોડા હસી ગયો છું પાવળિયા. તો જગતમાં જો તારી ડોટી ને કાઢેલો આર ન કઈ હેડું મારું નામ ગોગો ન કેવરાય. તે ભાઈ તણ એમ કીધી કે આ તો વરેલી દેવી છે. ભરતભાઈ તણ એમ કીધું કે વરેલી દેવી છે, પણ ગોડા તો કદાચ ત્રણ ઘોડિયાનું ક્ષેત્ર છે. આ ક્ષેત્રની અંદર વસો વસ જો કદાચ આમ મેરડીનો ડંકો નર ઉચાઉ મારું નામ ગોગો ન કેવરાય. જય જય તે ભાઈ એકવી દાડો થઈ તારા કદાચ આ મેરડીને મંદિરે આ મેરડીનું ઓહુ નોછેલું ગોડા એકવી દાડે એનું વેણ આવશે. આ વેણ આવશે એમાં બાધા વાળો એમાં બેઠો છે ભાઈ. તે ગોડા તારા છોકરાનું બૈરાનું બાજરી ઘઉં પૈસો ટકો પૂરનારી આ મેલડી છે. તે ગોડા ગળામાંથી મુઠ્ઠી ભરી નથી લાવ્યો હજી. અને ગોડાના મનુભાઈ ધડકવાળાના ઠાકોરો આ વેળા લઈને આવ્યો છું, વેળા લઈને બોલું છું. ભરતભાઈ ગોડા તો કદાચ તારું વહુ એકવી દાડી લોખાઈને તો આવું આ પબ્લિક વચ્ચે એક દંડની મેરડીના નામની હાથ ઉદા કરીને ક્યાંક મારું વહુ પડ્યું ને પડ્યું જો નાનો ખાઈ દઉં તો આ કલાકારોની સાક્ષી છે ભાઈ. ભોલી જેડી રોજ ધીરે
મૂડ નતું અને હું કોકો મૂડ આલો આવ્યો છું ભાઈ એટલે ભરતભાઈ મારી કદાચ વેળાની તાળી પડે છે અને ત્રણ તાળી પડે તો કદાચ એકવી દાડમ કેડી હાલના નોશી આજ તારી મેળી ભેળો રહી ન વળું મારું નામ દેહમાં એ શિવનગર મોખો ડાકલા નો વાગા ઢોલી કેરા ઢોલ દરેક માતા વાલત બેહી જાઓ મિત્રો મારી એક વાર્તા સાંભળો તારે કદી હાર ને આવ્યા લડાઈ હકત બોલ દીના તું બધા ધોણિયા કુદરતી આવી છું ભાઈ એવું કહું છું ભાગા ભોવા એક હું ગરીબ ની માતા છું મોને એની માતા છું પછી ચોયના રે